આજ્ઞા કરો તો સગુણા બેન ને હું તેડવા જઉં, પણ જ્યાં સુધી મારી બેન નહીં આવે ત્યાં સુધી પણ મારા માંડવા નહીં રોપાય હો બાપુ. હે રામદેવ, મારી પણ કોઈ આજ્ઞા ન હોય રામદેવ. કદાચ આપના જન્મ પહેલાની વાત છે, આપને નહીં ખબર હોય. મારને પટિયાને 20-20 વર્ષોના વેદ ચાલ્યા જતા હતા. આવા સમયની અંદર પંડિતજીને મેં ના પાડી હતી, છતાં પણ પિંગલગઢ જઈ ચડ્યો રામદેવ, અને વ્યારીડાની અંદર દીકરી વડાવી ચૂક્યો છું. આજે 20 વર્ષોના વાણા વીતી ગયા, નથી આપની બેનનું મુખ જોયું. હે રામદેવ, અને આજ આપ જીદે ચડાશો, પણ હું પઢિયારને જાણું છું, કોઈ કાળે આપની બેનને લગ્નમાં નહીં આવવા દે. સાંભળો રામદેવ, તમને કઈ સંભળાવું. એ આજે ટૂંકી રે વર તુને લાંબા પાંખડા રે, એ તેડવા જાય નહીં કોઈ, તેડવા જાય નહીં કોઈ, ટૂંકી રે વર તુને લાંબા પાંખડા રે. આપની બહેનનું સાસરું ટૂંકી વર્દુ લાંબો ઘણો પંથ છે, કોણ એને તેડવા જાય. ટૂંકી વર્દુમાં બેન ન પહોંચી શકે રામદેવ. એ યાદ 360 ગવેલું સાસરું રે. તેડવા જાય નહીં કોઈ, તેડવા જાય નહીં કોઈ, ટૂંકી રે વર્દુને લાંબા પાંખડા રે. અને રામદેવ 20-20 વર્ષોના વેદ હેલા જતા હતા. આવા વેરડાની અંદર તેથી પંડિતને યારું આડો ન ઉતરો હો રામદેવ. નહીં નહીં બાપુ. હે રામદેવ, જય ચડો પિંગલગઢ. આજે મારી દીકરી ભોગવી રહી છે રામદેવ. સાંભળતા ને કઈ સંભળાવું. ચડાશો, આપની વેદના હું સમજુ છું રામદેવ. હે રામદેવ, બહેન વગરના પણ તારા માંડવા નો રોપાય રામદેવ. હે રામદેવ, 20 વર્ષોના વાણા વીતી ગયા, નથી મેં સગુણા બહેનને જોઈ, નથી આપણા ભાણકને જોયો. શું કરતો હશે લાલ ભણતી મને ખબર નથી રામદેવ. એ યાદ
મારા કર્મે પંડિત ભૂલો પડ્યો અને પિંગલ ગઢ ઓળખ્યો રામદેવ. મને નહોતી ખબર કે મારું લેણું મારી દીકરી ચૂકવશે. આજે એના દુખડાના દાડા વિતાવે છે. સાંભળ રામદેવ, તને કહું, એ યાદ મારા રે કર મેરે પંડિત ભૂલા રે પડા. એ જઈ જેડા પિંગલ ગઢ મોજા, એ જઈ જેડા પિંગલ ગઢ મોજા, મારા રે કર મેરે પંડિત ભૂલા રે પડા. હવે તમે સાંભળો બાપુ, મારી વેદના સાંભળો. જગતમાં કયો એવો ભાઈ હોય કે જેની બેન માંડવડે ન હોય અને એના ભાઈના પોખડા થતા હોય? બાપુ, મેં મારા સગુણા બેનને કદી જોયા નથી. પણ આ નવરંગો માંડવો આજ મારી બેનના આંસુડાથી ભીંજાઈ ગયો છે મારા બાપ. અને જ્યાં સુધી મારી બેન નહીં આવે ત્યાં સુધી પણ મારા માનવડા સુના હોય બાપુ, મારા માનવડા સુના. બાપુ, જોઈ લો આ નવરંગો માંડવો મારો. મને તો બેકાર લાગે છે, તમને નથી લાગતો બાપુ? હે રામદેવ, સમજુ છું આપણી વેદના રામદેવ. હે રામદેવ, છતાં પણ આપ જીદે ચીડાશો તો આપ આપના હાથે કંકોત્રી લખો. હમણાં જ હું રાજમાં રત્ના રાયકાને બોલાવું છું. આપની બહેનને રત્નો રાયકો તેડવા જશે રામદેવ. હે મારા સગુણા બેન, કંકોત્રી લખું છું મારા હાથથી અને એને વાંચજે તારા હેતથી મારી બહેન. વાંચી વેલી આવજે, નહીં તો તારે ને મારે સેટું પડશે હો મારી બેન. પિંગલગઢના રંગમેલમાં જ્યાં પણ સૂતા હોય મારા સગુણા બેન,
મારો પુકાર સાંભળજો. આ કંકોત્રી નથી મારી બેન, મારી વેદના છે જે આમાં લખું છું, સાંભળજો. એવી કંકુ રે સાટી લખું કંકોત્રી. અને વાંચજે મારા સગુણા તમે બેન રે બેની બાવરા. આવા વખત રે વેળાએ વેલાયા સગુણા બેન. રામદેવ જેવો અવતારી પુરુષ તમારો ભાઈ હોય અને મારી બેન ને આ દુઃખ સહન કરવા પડે, મારાથી સહન નથી થતું. મારી બેન સાંભળો, કંકોત્રી લખું છું. મારી બેન સાંભળો. આજે કંકુ રે સાટીને લખવી કંકોત્રી રે. સગુણા બેન, મારા નાના એવા ભાણેજને લઈ સોળે શણગાર સજી અને તમારા વીરના વિવાહે આવજો મારા બેન. આખું ખોલીને જોવો બેનબા. તારા વીર માંડવા નીચે ઉભો ઉભો રોવે છે અને જ્યાં સુધી તમે નહીં આવો ત્યાં સુધી મારી કલેજે ઠંડક નહીં થાય મારી બહેન.
જીભનો માનેલો ભાઈ રત્ન રબારી આજ એને મોકલું છું. રત્ના ભેગા જલ્દી આવજો મારી બેન, જોજો મોડું ન કરતા હો. હે બાપુ, હાલ્યો મારી કંકોત્રી, જલ્દીથી આપણા રાજમાંથી રત્ના રબારીને બોલાવો. હવે મારાથી સગુણા બેનની વાટ જોવાય એમ નથી, એટલે તમે રત્નાને જલ્દી બોલાવો. હે રામદેવ, આપ કંકોત્રી રાખો, હમણાં રત્ના રાયકાને બોલાવું છું. આપ આપના હાથે જઈને કંકોત્રી આપજો. હે પ્રધાનજી, રાજમાં રત્ના રબારીને બોલાવો. ભલે મહારાજા. મહારાજા યાદ કરે. મહારાજાને પ્રણામ. હે ભાઈ રત્ના, હાલ અત્યારે રામદેવના લગ્ન છે. બેન સગુણાને પિંગલગઢ તેડવા જવાનું છે. ટૂંકી ઘણી વર્ધુ લાંબો પંથ છે અને વેરીડામાં જવાનું છે. જેમ બને એમ જલ્દી બેન સગુણાને તેડીને લાવ. ભલે મહારાજા. હે રત્ના, રામદેવ રંગ મહેલમાં છે, એની પાસે કંકોત્રી લઈ અને પછી નીકળી જાય. ભલે ભલે. હે ભાઈ રત્ના, લે આ કંકોત્રી. મારી બહેનને જઈ એટલું કહેજે કે રામદેવ ભાઈ બહુ દુખી છે. તમે નહીં આવો તો લગ્નનો માતમ કરુણામાં છવાશે. મારા ભીર, મારી બહેનને જઈ એટલું કહેજે કે રામદેવ ભાઈ તમારા વગર કોઈને માંડવે પોંખવા પણ નહીં દે. હે રત્ના, મારી સગુણાને કહેજે થઈ કે જોજો વાર નો લગાડે હો. હે મારા ભાઈ, જલ્દી જા મારા વીર. કોઈ સમય તને સંકટ પડે તો મને યાદ કરજે, મને યાદ કરજે. હું તારી વારે આવીશ મારા ભાઈ, પણ જલ્દી જા. ભલે રામદેવ ભાઈ.
મારી ઓડ મારી રમતી ભમતી આવી મારા રાયકા બલી શણગારો ઓઢણી રે બલી શણગારો ઓઢણી રે હાલો હાઈન થોડીક મમ્મી હે પાછી હાઈન કોને ખબર હે ને માં ઉપાવરાની મારી નાખે થાય કઈ નો ઘટે હો તો ખાઈ પીને જ જાવ ને ભાત વાર આવે એટલે પછી કઈક કરીશ તમ તારે તારે તમે ચા પાણી પીતા હો હમણે મનમણા કેમ તો થઈ ગયા મને મેલીને મુને રાજકોટ વઈ ગયા હે હુરેર બારણ રૂડી મારવાડ દેશને હા હુરેર બારણ રૂડી પોખરણ શેરને હે રે તીરણમાં હોર બારી હે રે તીરણમાં સુરે પડેલ કામ રે રબારી મારા મારવાડ દેશના હે માથે શ્રી રામણ રસિયા કાખમાં બોગરણે હે પગમાં મારે જાજરનો જણકાર રે રબારી મારા મારવાડ દેશના જાજો ડિસ્ટર્બ થવાનો હું માણા નથી
અને આ હાઈટ ઉપર બેવું ને એમાં કઈ નો ઘટે હો. આવો ટિફિન વિફિન લઈ હા હા વાહ તમને કેમ તો ભૂલાય તમને નથી કરવું હોય કઈ આપણે કોને બનાવ્યા? નામ હું ભૂલી ગયો બનાયા એ હારું કોક પણ નામ મને નથી ખબર. હિતેશભાઈ ને પૂછી જો. હા, લો, હિતેશભાઈ લાવ્યા હતા જો આપણે નામ હારું હતું પણ હું ભૂલી ગયો. એક શિલ્પાબેન કે એવું કઈક નામ હતું પણ મને યાદ નથી. પણ લાડવા બહુ સારા બનાવ્યા હો કાજુ બાજુ નાખીને. ખાધે રાખો. હવે આ લાડવા બે હાઈમ ને દેવા દઈ દઈ. એવા હાલી રે હાલી ને મારા પાવલિયા તરવાયા જો. આજ તો રે એનો આયો તમારો દેશ રે છેતરીને લાવ્યા દો. પાત્ર એવું સામે આવે કઈ ગાવાનું જ મન નથી થતું. આમ જ ધ્યાન વ્યુ જાય. હવે તું જા મારે જવાનું સપના બેન ને તેડવા. હું જઈને તેડી આવું, તમે ઘરે જાઓ. તારે ન જવાય બકા. જવાય બકા. પુરેશ મને પુરેશ બહુ ગમે મને મને પકલો બહુ ગમે મને આશીષ કહું જવા દેતો નથી મને તારી યાદ બહુ આવશે. હવે તું જા ને મારે જવાનું સગુણા બેન ને તેડવા. એટલે તું જા એટલે હું એને સગુણા બેન ને તેડી આવું. ભલે ભલે આવજે. પપ્પાની પરી હો, પપ્પાની લાયકી હે. આ મળી છોડી મને ઘોટું રોડે બહુ જડે. કારખાનામાં જાતી હશે લગભગ. લાવો તે ખાતું હે તો ઘડી ભૂઈ જાઉં. લાવ ત્યારે રાતનો રાયકો થાયકો પાયકો સૂતો છે તો હાલ એને પિંગલગઢ પોગાડી દઉં. લાય તારે કોક આવે પૂછી જવું કયું નગર અને કોણ આય રાજ કરે. કે મારી કાગેડી છે ગંગા જમના રે પનગટ પાણી મને